हेलो फ्रेंड्स, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું એકદમ નવી ટેસ્ટી ગરમા ગરમ વાનગી કે નાસ્તો। તો તમે કઢી પુલાવ, કઢી ખીચડી કે કઢી ભાત બહુ જ બનાવતા હશો, પણ કઢી વડા તમે ક્યારેક જ બનાવ્યા હશે કે ક્યારેક જ ખાધા હશે। એકદમ ટેસ્ટી એવા લાગે છે। તમે સવારે નાસ્તામાં, સાંજે હલકા ડિનરમાં કે કોઈ મહેમાન આવવાનું હોય ત્યારે નાસ્તો બનાવવો હોય તો ઝટપટ બનાવી શકો છો। તો ચાલો બનાવીએ। એના માટે પ્રેશર કુકર લઈ લઈશું। એમાં 4 બટેટા ધોઈ અને આ રીતે ટુકડા કરી લઈશું। બટેટા મેં મીડિયમ લીધા છે। એમાં 1 કપ પાણી ઉમેરીશું। પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 4 વિસલ કરી લઈશું અને પ્રેશર નીકળવા દઈશું। પ્રેશર નીકળી જાય અને બટેટા તમે હાથમાં લઈ શકો ત્યારે આપણે બટેટાની છાલ ઉતારી અને એક પ્લેટમાં રેડી કરી સાઈડમાં મૂકીશું। હવે આપણે એક કડાઈ લઈ લઈશું। કડાઈ ગરમ થાય ત્યાં સુધીમાં મિક્સર જારમાં 5 લીલા મરચાં મેં તીખા લીધા છે, સાથે 7 થી 8 લસણની કળીઓ અને 1.5 ઇંચ આદુના ટુકડા લઈ એની પેસ્ટ બનાવી લઈશું। તો હું પેસ્ટ બનાવી સાઈડમાં મૂકીશ। કડાઈ હવે ગરમ થઈ ગઈ છે। એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલને ગરમ થવા દઈશું। તેલ જેવું ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, તમે રાઈમાં વઘાર કરવો હોય તો કરી શકો છો, મેં રાઈ નથી વાપરી। જીરું થોડું આ રીતે કલર બદલાય એટલે થોડા મીઠા લીમડાના પાન અને આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું। તો અહીંયા થોડી હું લસણ આદુ મરચાંની પેસ્ટ છે એ કઢી માટે બચાવી રહી છું, બાકી બધી આપણે વડામાં ઉમેરીશું। તો વડા થોડા તીખા અને સારા એવા બનાવવાના અને આપણે આ રીતે એકદમ સારી રીતે આ પેસ્ટને સાતળી લઈશું। તો સ્લો ટુ મીડિયમ ગેસ પર 1 થી 2 મિનિટ જેવું આપણે એને સાતળવા દઈશું। આ રીતે તેલ થોડું અલગ થઈ જાય અને સારી રીતે સતરાઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। એકદમ સારી રીતે સાતળી લઈશું થોડી સેકન્ડો માટે અને આ રીતે સતરાઈ જાય એટલે 1/4 કપ ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। તો ધાણાને વઘારમાં નાખશો તો બહુ સારો એવો ટેસ્ટ આવશે। અને હવે આપણે જે બટેટા છાલ ઉતારી બાફેલા રેડી કરેલા છે એને હાથેથી આ રીતે મસળી તોડીશું અને ઉમેરીશું। તો કાપવાના નથી કે ગ્રેટ કરવાના નથી, હાથેથી આ રીતે તમારે તોડી અને ઉમેરવાના। સાથે સાથે આપણે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું। તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું છે અને એકદમ સારી રીતે મસાલાને આપણે મિક્સ કરી દઈશું। તો બહુ જ સિમ્પલ છે, આમાં બહુ બધી સામગ્રીઓ ઉમેરવાની જરૂર નથી, તો પણ આ વડા ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગે છે। તો ચમચાના મદદથી આ રીતે દબાવી એકદમ સારી રીતે મેં મિશ્રણને મિક્સ કરી દીધું છે। હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી ઠંડુ થવા દઈશું। તો મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કઢી બનાવવાની તૈયારી કરી લઈશું। તો એના માટે એક બાઉલ લઈ લઈશું। એમાં આપણે 1 કપ ખટાશવાળું હોય એવું દહીં લેશું। દહીં ન હોય, તમારા પાસે છાશ હોય તો દહીં લેવાની પણ જરૂર નથી। એમાં આપણે 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ, તો આપણે ચણાનો જે ઝીણો લોટ હોય એ કે તમે જે ઘરમાં વાપરતા હોય એ ગમે તે લઈ શકો છો। અને દહીં સાથે પહેલાં ચણાના લોટને આ રીતે મિક્સ કરી દઈશું, ગાંઠા ન રહે એ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું। અને મિક્સ થઈ જાય એટલે આપણે એમાં પાણી 2.5 કપ જેટલું પાણી હું ઉમેરી રહી છું। અને જો તમે છાશ લેવાના હોય તો 3 થી 3.25 કપ જેટલી તમારે છાશ લેવાની। આ રીતે મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો આપણે ગુજરાતી કઢી જે પીળી કઢી બનાવીએ એવી કઢી હું બનાવી રહી છું એટલે હું હળદર ઉમેરી રહી છું। તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું। હવે આપણે આ મિશ્રણનો વઘાર કરી લઈશું। તો એના માટે એક કડાઈ મૂકી દઈશું। એમાં આપણે તો ઘીનો વઘાર કરી રહી છું, પણ આ કઢીમાં તમે તેલનો વઘાર કરો તો પણ ચાલે। તો 1 ચમચી જેટલું ઘી મેં ઉમેર્યું છે। ઘી ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, જીરાનો કલર બદલાવા દેશું। કલર બદલાય એટલે મેં 2 સૂકા લાલ મરચાં, થોડા મીઠા લીમડાના પાન અને વાટેલી આદુ મરચાં લસણની પેસ્ટ જે મિક્સર જારમાં બચી હતી એ બધી જ મેં ઉમેરી દીધી છે અને આપણે પેસ્ટને એકદમ સારી રીતે સાતળી લેશું। તો લસણની કચાશ નીકળી જાય ત્યાં સુધી મેં એને થવા દીધું છે। હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હું મેથી દાણા નથી વાપરી રહી, એના જગ્યાએ મેં મેથી દાણાનો પાવડર, તો મેથીને શેકી એનો પાવડર કરેલો છે તો 1/2 ટીસ્પૂન જેટલો મેં ઉમેર્યો છે। અને તરત જ સાથે આપણે દહીંવાળું જે મિશ્રણ બનાવ્યું છે એ બધું કડાઈમાં નાખી દઈશું અને આપણે એને એકદમ સારી રીતે હવે ઉકળવા દેવાનું છે। કઢીનો કલર તમારે વધારે થોડો પીળાશ પડતો જોવે તો થોડી હળદર પણ તમે ઉમેરી શકો છો। એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે અને હવે આપણા મિશ્રણને
10થી 15 મિનિટ જેવું ઉકાળવાનું છે. તો આપણે ચણાનો લોટ વાપર્યો છે એટલે કઢી છે એ જાડી થઈ જશે અને જેટલી કઢી ઉકળશે એટલી જ ખાવામાં વધારે સ્વાદિષ્ટ લાગશે. તો કઢીને આપણે આ રીતે સાઈડમાં ચલાવતા રહીશું અને થવા દઈશું. તો કઢી છે એ ઉકળવા લાગે પછી જ આપણે એમાં મીઠું અને ગળપણ ઉમેરીશું. જો પહેલેથી તમે મીઠું ઉમેરશો તો કઢી છે એ ફાટી જાય છે. તો પાણી અને જે દહીંનું આપણે ભાગ નાખ્યો એ અલગ થઈ જાય છે. તો આ રીતે આપણે એને ઉભરાવા દઈશું 2થી 3. તો 2થી 3 જેટલા ઉભરા આવી જાય એટલે આપણે મીઠું સ્વાદ પ્રમાણે 1/2 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને ગળપણમાં તમારે ગોળ વાપરવો હોય તો ગોળ પણ નાખી શકો છો. હું અહીંયા ખાંડ વાપરી રહી છું. તો 2થી 3 ટીસ્પૂન કે ખાટી મીઠી કઢી તમને કેટલી જોવે એ પ્રમાણે તમારે અહીંયા ખાંડ ઉમેરવાની છે ગળપણ માટે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને સાથે થોડા લીલા ધાણા ઝીણા કાપીને ઉમેરી દઈશું. મિક્સ કરી 1થી 2 મિનિટ જેવું કઢીને ઉકળવા દઈશું. તો કઢીને ઉકળતા હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે. કઢી ઉકળીને જાડી થઈ ગઈ છે. તો કઢી આપણી તૈયાર છે. આપણે ગરમા ગરમ કઢીને સર્વ કરવા માટે સાઈડમાં મૂકીશું. તો કઢી આપણી ગરમ ગરમ છે ત્યાં આપણે એક બેટર બનાવી લઈશું બટેટાવડા માટે. તો એક બાઉલમાં 1 કપથી 2-3 ચમચી ઉપર મેં ચણાનો લોટ લીધો છે. તમે 1/4 કપથી 1.5 કપ જેટલો ચણાનો લોટ લઈ શકો છો. એમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/2 ટીસ્પૂન મીઠું મિક્સ કરી દઈશું. હિંગ ઉમેરવી હોય તો હિંગ પણ ઉમેરી શકો છો. અને 1/2 કપ જેટલું પાણી લેશું. થોડું થોડું પાણી ઉમેરી અને ગાંઠા ન રહે એવું સ્મૂથ બેટર બનાવીશું. તો બેટર અહીંયા આપણે ના જાડું ના પાતળું એકદમ રિબિન ફોલ્ડ કહેવાય. તમે બેટર ઊંચું કરો તો કન્ટિન્યુઅસ પડતું રહે એને રિબિન ફોલ્ડ કહેવાય. તો એવું આપણે બેટર બનાવવાનું છે. બેટર પરફેક્ટ બનાવવું બહુ જ જરૂરી છે. તો 1/2 કપ અને 2 ચમચી જેટલા પાણીની મને જરૂર પડી છે. તો 1 ટીસ્પૂન જેટલું જ મેં ઉપર વધારે પાણી વાપર્યું છે અને બેટર તમે જોઈ શકો છો આવું છે. બેટરને સાઈડમાં મૂકીશું. હવે જે આપણે બટેટાવડા માટેનો મસાલો બનાવીને તૈયાર કર્યો હતો એ હવે ઠંડો થઈ ગયો છે. આપણે એમાંથી આ રીતે પેટીસ જેવો શેપ આપી અને વડા તૈયાર કરી લઈશું. તો આ એકલો પણ મસાલો તમે ખાઈ શકો એવો ટેસ્ટી લાગે છે. તો તમે ગોળ વડા પણ બનાવી શકો છો. હું આ પેટીસ જેવો શેપ આપી રહી છું. તો ખાવામાં અને તમારે એને ચમચીથી ખાવું હોય કઢી સાથે તો તમે ઇઝીલી એને ખાઈ શકો એટલે આવો શેપ આપ્યો છે. અને મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. બેટરમાં આપણે આ રીતે વડાને ડીપ કરીશું, સારી રીતે કોટ કરીશું. અને ગરમ તેલ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ કરી અને વડા જેટલા એકવારમાં આવે એટલા આપણે ઉમેરીશું. તો આ રીતે હું મીડિયમ ફ્લેમ પર વડાને ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી તળીશ. તો આ રીતે એક સાઈડ મેં 1 મિનિટ જેવું તળ્યું મીડિયમ ફ્લેમ પર. હવે બીજી સાઈડ પણ હું 1-1 મિનિટ જેવું એને તળાવવા દઈશ. અને આવા ગોલ્ડન જેવો કલર આવી જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો તમારે ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરવો હોય બેટરમાં તો તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે બધા જ વડાને એક પછી એક આ રીતે ફ્રાય કરી લઈશું. તો તમે બીજી બધી તૈયારીઓ પહેલેથી કરી શકો છો. માત્ર તમારે વડા તળવાના લાસ્ટ મિનિટે રાખવાના. અને કઢી જો પહેલેથી બનાવી હોય તો એને ગરમ કરી લેવાની. ગરમ ગરમ કઢીને આપણે સર્વિંગ પ્લેટમાં પહેલાં કાઢીશું. ઉપરથી આપણે વડા ગોઠવીશું. તમે પહેલાં વડા પણ ગોઠવી શકો છો. એના ઉપર પણ કઢી રેડી શકો છો. ઉપરથી જ્યારે તમે એને સર્વ કરો ત્યારે તમારી પાસે જો લસણની ચટણી હોય તો એમાંથી ઉપરનું જે તેલ હોય એ મેં છાંટ્યું છે. અને ઉપરથી થોડી સેવ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી અને ગરમા ગરમ કઢી વડાને આપણે સર્વ કરીશું. તો આ એકદમ નવી એવી ટેસ્ટી કઢી વડાની વાનગી કે કઢી વડાનું આવી રેસિપી જો તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો કઢી વડા એકવાર નાસ્તામાં બનાવી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.